नमस्कार, स्वागत आपनु। आप जोई रहा छो समाचार सतत, हूं छु आपनी साथे कल्पना शाह। विगतवार समाचार मां सौथी पहला एक महत्वपूर्ण समाचार। वाहनों मां आग लगाड़वा मामले आ मोटो खुलासो हाल सामे आवी रह्यो छे। आरोपी नी धरपकड़ पछी खुलासो थयो छे। आ प्रेम प्रकरण मां ते वाहनों मां आग लगाड़तो हतो। परणीताए संबंध राखवानी ना कहता तेणे आग लगाड़वानी शुरुआत करी हती। वाहनों मां तेणे पहला आग लगाड़ी अने त्यारबाद तेणे घर मां आग लगाड़ी हती। आज मामले वधारे विगतो मेळवीशुं संवाददाता जय व्यास पासेथी। जय, जे रीते आ व्यक्ति छे प्रेम संबंधमां तकलीफने कारणे आ रीते आग लगाड़तो हतो, हाल तेनी सामे हवे शुं कार्यवाही शुरू करी छे पोलीसे? जी कल्पना, अंकलेश्वरना भड़कोदरा नजीक आवेल मंगलम रेसिडेंसी में त्रण वक्त तो रहस्यमय रीते आगनो मामलो बन्यो हतो। आ मामला पाछळ चोक्कस ज कोईक व्यक्ति होवानुं पोलीसने प्रथम तबक्के लागी रह्युं हतुं। जे मंगलम रेसिडेंसीना सीसीटीवी फूटेज चकासता पोलीसने हाथे आरोपी झड़पाई गयो छे। आरोपीने धरपकड़ बाद मोटो खुलासो थयो छे। जे आरोपी छे ते मंगलम रेसिडेंसीमां एक परणीता रहे छे, तो तेनी साथे प्रेम संबंध बांधवानी कोशिश करी हती, परंतु तेने निष्फळता मळता त्याणे प्रथम जे परणीताना पतिनी कारने आग लगाड़ी ત્યારબાદ બીજા દિવસે એની બાઇકને પણ આગ લગાવી હતી। તે સમયે અન્ય પાંચ બાઇક પણ આગમાં બળીને ખાક થઈ ગઈ હતી। તો બીજા દિવસે જે પરણીતાના ઘરની બહાર રાખેલ પગરખાને જ્વલનશીલ પદાર્થ વડે આગ લગાવી હતી। હાલ પોલીસે શું કાર્યવાહી શરૂ કરી છે આ વ્યક્તિ સામે? જી કલ્પના, પોલીસે આરોપીની હાલ ધરપકડ કરી દીધી છે અને નુકસાન પહોંચાડવા અને જાનથી મારી નાખવાની ધમકી સહિતના ગુનામાં તેની પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। કલ્પના, આભાર જય, માહિતી આપવા બદલ। तो प्रेम प्रकरण में वाहनों में आग लगाड़तो हतो परणीता एक युवती हती, तेणे प्रेम संबंध राखवानो इनकार कर्यो, तो तेना घर बहार पण भयनो माहोल उभो करवानो तेणे प्रयास कर्यो। तो पोलीसे हवे आ व्यक्ति सामे आकरी कलमो लगावीने कार्यवाही शुरू करी छे। बनासकांठामां प्रेमीने मळवा गयेल युवकनुं मुंडन करवानी एक बीजी घटना सामे आवी छे। लाखणीना भादरा गामे प्रेमिकाने रात्रे मळवा गयो हतो एक युवक। गाम लोकोना हाथे ते पकड़ाई गयो। पकड़ायेला प्रेमी युवकनुं बळजबरीथी मुंडन करतो वधु एक वीडियो सामे आव्यो छे। डेडुवामां प्रेमिकाने रात्रे मळवा गयेल युवकनुं मुंडन करवामां आव्युं अने आ वीडियो वायरल थयो छे। घोड़ासरना युवकनुं बळजबरीथी मुंडन करवामां आव्युं। डोडिया गामे प्रेमिकाने मळवा गयेल युवकना मुंडनना आ दृश्यो आप जोई शको छो आपनी टीवी स्क्रीन पर। जो के हजु पण आ मामले कोई पण प्रकारनी पोलीस फरियाद नथी थई। तो आ ए व्यक्ति छे जे પ્રેમિકાને મળવા ગયો હતો, પરંતુ ગામ લોકોએ તેને પકડી પાડ્યા બાદ તેનું મુંડન કરવામાં આવ્યું હતું। વધુ એકવાર આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે। આજ વિશે વધારે વિગતો મેળવીશું સંવાદદાતા આનંદ જયસ્વાલ પાસે। આનંદ, કહી શકાય કે અહીં સ્થાનિકો કાયદો પોતાના હાથમાં લઈ રહ્યા છે, બીજી ઘટના આ પ્રકારની સામે આવી છે, પોલીસ આ મામલે શું કાર્યવાહી કરી રહી છે? કારણ કે ટોળા આવી રીતે એકત્રિત થઈને જે યુવકો છે તેમને પરેશાન કરી રહ્યા છે। જી ચોક્કસ, જણાવી દઉં કે બનાસકાંઠામાં આ પ્રકારની બીજી ઘટના છે, જેમાં પ્રેમી જે મળવા ગયો હતો પ્રેમિકાને તેને અને ગામ લોકોના હાથે ઝડપાઈ જતા તેનું મુંડન કરવામાં આવ્યું છે। ગઈકાલે પણ લાખણી તાલુકાના ડોડિયા ગામની આવી જે ઘટના બની હતી, ત્યારબાદ આજે થરાદ તાલુકાના ડેડુઆ ગામમાં પણ એક ઘોડાસર ગામનો એક યુવક હતો, તેને પ્રેમિકાને મળવા ગયો હતો અને મોડી રાતે ગ્રામજનોના હાથે ઝડપાઈ જતા લોકોએ તેને પકડી પાડ્યો હતો અને તેને મુંડન કર્યો હતો। એટલું નહીં પરંતુ મુંડન કરતો વિડીયો પણ વાયરલ કર્યો હતો, લોકોએ કાયદો હાથમાં લીધો છે। મહત્વની વાત છે કે અગાઉ પણ આ પ્રકારની અનેક ઘટનાઓ સામે આવી હતી, જેમાં ક્ષત્રિય લખાવતા અનેક જે યુવકો હતા તેમને મુંડન કરાવતા વિડીયો વાયરલ થયા હતા અને જેમાં પોલીસ ફરિયાદ થતા તમામ મામલો શાંત પડ્યો હતો। ત્યારબાદ ફરીથી બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રેમીઓ પર એક ઘાત તોડાઈ રહી છે અને વારંવાર આ પ્રકારે એટલે કે બનાસકાંઠામાં આ બે જ દિવસમાં બીજી ઘટના સામે આવી છે, જેમાં લોકોએ કાયદો હાથમાં લઈ અને જે પ્રેમી તેની પ્રેમિકાને મળવા હતો તેને બળજબરી પૂર્વક તેનું મુંડન કરાયું છે અને હાલમાં આ પ્રકારનો વિડીયો વાયરલ થતા ચર્ચા જાગી છે। જોકે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી। આભાર આનંદ, માહિતી આપવા બદલ આપનો।
तो बनासकांठा पुलिस आ प्रकारना वीडियो वायरल थई रहा छे तो शू करी रही छे ते सवाल उभो थाय छे कारण के बनासकांठा पुलिसे आ प्रकारे ज्यारे सोशियल मीडिया पर वीडियो वायरल थई रहा छे लोको कायदो हाथमां लई रहा छे तो पुलिस केम कोई कार्यवाही नथी करी रही आ वीडियोना संदर्भमां ते पण एक सवाल सामे आवी रह्यो छे आखरे केम बनी रही छे आवी घटनाओ ते पण एक सळगतो सवाल छे पुलिस केम नथी लेती कोई एक्शन पुलिस ना हाथ कोणे बांधी राख्या छे के पछी पुलिस छे घोर निंद्रा मां आ प्रकार नी घटना समाज मां दरेक व्यक्ति ना मोबाइल फोन मां वीडियो स्वरूपे पहुंची रही छे परंतु पुलिस शू करी रही छे ते एक सवाल आगाउ पण आ प्रकार नो किस्सो आ जिल्ला मांथी सामे आव्यो हतो तो आप बने दृश्य जोई रहा छो गई काले पण आवी जे घटना सामे आवी हती जेमा प्रेमी ने अर्धी रात्रे मळवू प्रेमिका ने भारे पड्यू लाखणी ना डोडिया गामे प्रेमी अर्धी रात्रे प्रेमिका ने मळवा गयो अने स्थानिको ना हाथे पकड़ाई गयो तो तेनू जाड साथे बांधी ने मुंडन करवामां आव्यु हतुं आप बने दृश्य अलग अलग जोई रहा छो बीजू दृश्य छे भरूच नू के ज्यां प्रेमी प्रेमिका नथी मळी रही तेना कारणे प्रेमिका अने तेना परिवारने डरावानो प्रयास करे छे तेना घरनी बहार आग लगाड़े छे आ प्रकारनी घटनाओने अंजाम आपे छे त्यारे आ दहशत फैलावनार प्रेमीने पोलीसे पकड़ी लई कार्यवाही शुरू करी छे अने बीजी बाजु बनासकांठाना आ दृश्यो ज्यां स्थानिको कायदो हाथमां लई रह्या छे जो तमे पाणी गरम करवा माटे हीटर मशीन नो उपयोग करता होय तो सावधान थई जजो क्यांक हीटर मशीन तमारो जीव ना लई ले बनासकांठाना डाभेल गाममां पाणी गरम करवाना हीटर मशीन थी करंट लागता एक व्यक्तिनुं मौत थयुं छे मृतकनुं नाम संजय सिंह होवानुं जाणवा मळ्युं छे જોઈ રહ્યા છો હીટર મશીનથી કરંટ લાગતા યુવકનું મોત થયું છે સંજયસિંહ નામના યુવકનું મોત થયું છે પાણી ગરમ કરવા માટે હીટર મશીનનો ઉપયોગ કરતો હતો તે કરંટ લાગ્યો અને તેનું મોત થઈ ગયું યુવકના અંતિમ સંસ્કાર સમયના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો આપની ટીવી સ્ક્રીન પર ડભોઈના સિનોરના સેગવા ગામમાં મોબાઈલ શોપની દુકાનમાં વહેલી સવારે તસ્કરો ઉતરાટક્યા અહીં વેદાંત રેસિડેન્સીના શોપિંગ સેન્ટરમાં પાર્થ મોબાઈલ શોપની શટરને તોડીને 32 જેટલા મોબાઈલની ચોરી કરવામાં આવી છે અંદાજે 1,95,000ની આ ચોરી થયાની પોલીસ ફરિયાદ દુકાનદારે કરી છે પોલીસે મોબાઈલની દુકાનમાં લાગેલ સીસીટીવી ચકાસતા 3 જેટલા વ્યક્તિઓ શટર ઊંચું કરતા દેખાયા છે બાદમાં દુકાનની અંદર પ્રવેશી તેમણે ચોરી કરી હતી આ ફૂટેજના આધારે કાર્યવાહી પોલીસે શરૂ કરી છે અજાણ્યા સમયે દુકાનનું શટર તોડી દુકાનમાં પ્રવેશ કરી અને વિવો લાવા સેમસંગ વગેરે મોબાઈલો નંગ 32 કિંમત રૂપિયા 1,95,000 ચોરી કરી લઈ જતા સુરેન્દ્રનગરમાં રિવરફ્રન્ટ પર હોબાળો થઈ ગયો અહીંના રિવરફ્રન્ટ ખાતે મુકાયેલી શ્રીમદ રાજચંદ્ર મુનિની મૂર્તિ તોડફોડ હાલતમાં આવતા સ્થાનિકોમાં રોષ છે જેમ વાત વાયુ વેગે ફેલાતી ગઈ શહેરીજનો રિવરફ્રન્ટ પર ઉમટી રહ્યા છે મૂર્તિ નદી કિનારે લાખો રૂપિયાના ખર્ચે સ્થાપિત કરાઈ હતી કેટલાક અસામાજિક તત્વોએ મૂર્તિને ખંડિત કરી છે સતતમાં ભાવનગરના કાળિયા બીડમાં કોર્પોરેશને મોટું ડિમોલિશન હાથ ધર્યું છે ખાનગી શાળાએ છેલ્લા કેટલાય વર્ષોથી રસ્તો બંધ કરી દેતા કોર્પોરેશને દબાણ દૂર કર્યું જેસીબી અને પોલીસ કાફલા સાથે શાળા દ્વારા બંધ કરાયેલ રસ્તા પર બાંધકામ
તોડી પાડવામાં આવ્યું। अरवली में उत्तरायण पहला जोखमी मुसाफरी नो एक वीडियो सामे आव्यो छे, जेमा एक खानगी बस नी छत पर बेसी लोको जोखमी मुसाफरी करी रहा छे। राजस्थान जती खानगी लग्जरी बस नो एक वीडियो वायरल थयो छे। तहेवारो समय वतन तरफ जवा माटे लोको जोखमी मुसाफरी करी रहा छे। श्यामलाजी रतनपुर रोड पर आ दृश्य जोवा मळ्या। बसना मालिक ड्राइवर पर पण सवाल उठी रहा छे कि ते शा माटे आटला बधा लोकोने छत पर बेसाडीने लई जाय छे। मात्र रूपियानी लालचे ते लोकोना जीवन साथे रमत रमी रहा छे। रस्तो बनावा रस्ते उतर्या लोको पालनपुरना जामपुरामा स्थानिकोए आक्रोश व्यक्त कर्यो छे। मुख्यमंत्रीना आगमन माटे रस्तानुं कामकाज शुरू करायुं हतुं। मुख्यमंत्रीनो रूट बदलाता रोडनुं काम अधूरुं मूकी देवायुं अने आथी ज लोकोमां रोष फैलाई गयो, कारण के अहीं हवे रस्तो नहीं बने तो मुश्केलीओ स्थानिकोनी यथावत रहेशे, अने आथी ज स्थानिको अहीं रस्तो बनावानी मांग साथे उग्र आंदोलन की चीमकी पण उच्चारी रहा छे। जो रस्तो नहीं बनावामां आवे तो सूरत में राधाकृष्ण मार्केट कापड़ टाकाचोरी मामले वधु बे आरोपीओ पकड़ाई गया छे। सलाबतपुरा पुलिस की कामगीरी सामे व्यापारीओए आशंका व्यक्त करता क्राइम ब्रांच ने तपास सौंपाई हती, त्यारे वधु बे सिक्योरिटी गार्ड की धरपकड़ कराई छे। पुलिसे तेमने 5 दिवस रिमांड मेळव्या छे। आ अगाउ पण एक सिक्योरिटी गार्ड की धरपकड़ कराई हती। वापी हाउसिंग विस्तार में 35 फूट की ऊंचाई पर पतंग दोरा में घूवड़ फसाई गयु, त्यारे वन विभाग और जीवदया संस्था स्वयंसेवकों रेस्क्यू ऑपरेशन हाथ धर्यो। भारे जहमत बाद पतंग दोरा में फसायेला घूवड़ ने बचावी लेवायु हतु। जो कि पग और पांख में दोरी वीटलाई जवाथी घूवड़ ने इजा थई हती। घूवड़ ने वन विभागे सारवार माटे होस्पिटल में खसेड्यु छे। वडोदरा में पतंग दोरा थी महिला ने गंभीर इजा थता पतंग दोरा थी महिला नो चेहरो चीराई गयो छे। किशनवाड़ी रोड विस्तार पर आ घटना बनी छे। शाक लेवा गयेली डिम्पल दर्जी नामनी महिला ने गंभीर रीते इजा थई छे। इजाग्रस्त महिला ने खानगी होस्पिटल में सारवार माटे खसेड़ाई। 250 जेटला टांका आव्या छे आ महिला ने। तो आप जोई शको छो पतंगना दोरा थी महिलानो चेहरो चीराई गयो छे। त्यारे आ प्रकारनी तहेवारोनी मौसममां बहार निकळती वखते खूब सावचेती राखवी जरूरी छे। आज विषय पर बातचीत करीशुं संवाददाता फरीद खान साथे। फरीद, हाल आ महिलाओने आज महिला इजाग्रस्त थई छे, तेनी स्थिति विषे तबीबो शुं कही रह्या छे अने सावचेती राखवा माटे शुं सूचन आपी रह्या छे स्थानिकोने? ચોક્કસ કલ્પના, ઉત્તરાયણનું આ પર્વનું હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે। જે પૂર્વે અનેક જે ખાસ કરીને જે ચાઇનીઝ દોરાથી દુર્ઘટનાઓ જે છે સામે આવી રહી છે, એવી જે ઘટના આ વડોદરાના કિશનવાડી વિસ્તારમાં બની કે જ્યાં શાક લેવા નીકળેલ કલ્પના જે દરજી નામની ડિમ્પલ દરજી નામની જે મહિલા છે તેને 250 ટાંકા આવ્યા છે, મોં ચીરાઈ ગયું છે। જોકે હાલ કલ્પના જે તબીબો જે છે તેની હાલત સ્થિર છે, જોકે અત્યારે ટાંકા લઈ અને તેને સારવાર આપવામાં આવી રહી છે। પરંતુ જે પ્રિકોશન્સ લેવા જોઈએ ખરેખર કે તમામ રીતે કોઈ પણ પ્રોટેક્શન વિના ઝડપથી વાહન ચલાવવું કે ખાસ કરીને જે રસ્તાની બંને બાજુથી જે પતંગની દોરી ચગાવે છે તે લોકો આવા નિર્દોષ લોકો માટે બિલકુલ એક ગંભીર બનતા હોય છે। ત્યારે તમામ લોકોએ વાહન ચાલકો આ 2 દિવસ બહુ સાવચેતીથી રસ્તા ઉપર જાહેર માર્ગ ઉપર નીકળવું પડશે, નહીં તો આવી અનેક દુર્ઘટનાઓ સામે આવી શકે છે। જી, આભાર ફરીદ, માહિતી આપવા બદલ આપનો।
રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે ચાઇનીઝ દોરીનો ગેરકાયદેસર જથ્થો પકડી પાડ્યો છે. જંકશન પ્લોટ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચને ચાઇનીઝ દોરીનો ગેરકાયદેસર સામાન મળી આવ્યો, જેમાં ક્રાઇમ બ્રાન્ચે 21 નંગ ચાઇનીઝ ફિરકીઓ પકડી લીધી અને આ અંતર્ગત જયકિશન આહુજાની ધરપકડ કરાઈ છે. આવા કુલે 385 તુક્કલ સીઝ કરવામાં આવેલ છે અને ડમી ગ્રાહક મોકલી અને જનરલી વેપારી જે છે એ આવો જે ઇલીગલ માલનો જથ્થો છે એ બહુ છુપાવીને રાખતા હોય છે, જેથી ડમી ગ્રાહકે અમારા પોલીસવાળાને જ બનાવી અને એમની પાસે આવી ખરીદી કરવા માટેની ડિમાન્ડ કરી, જે આધારે આ રેડ શક્ય બની છે. અમદાવાદ શહેર પોલીસે ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ સામે લાલ આંખ કરી છે. શહેર પોલીસે ચાઇનીઝ દોરી અને તુક્કલ રાખનાર સામે કાર્યવાહી હાથ ધરતા 50થી વધુ તુક્કલ જપ્ત કરી 20 આરોપીઓની ધરપકડ કરી છે. 200થી વધુ ચાઇનીઝ દોરીના ટેલર રીલ જપ્ત કરવામાં આવ્યા છે. શહેરભરમાં 20થી વધુ કેસ નોંધાયા છે. મહેસાણા નજીક આવેલ ખેરાલુના સાદથડા ગામમાં દીપડો દેખાતા સ્થાનિકોમાં દહેશત છે. સાદથડા ગામના આનંદપુરાની સીમમાં આવેલા અવાવરા કુવામાં દીપડો દેખાયો અને અહીં દીપડો સંતાયો હોવાની વાત સ્થાનિકોને મળતા તેઓ ખેરાલુ વન વિભાગ અને પોલીસને જાણ કરી ઘટના સ્થળે પહોંચ્યા હતા. ખેરાલુ વન વિભાગે બનાસકાંઠાથી વન વિભાગની મદદ લઈ દીપડાને કુવામાંથી બહાર કાઢવા પાંજરું મૂકી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. સાથડા ગામની સીમમાં દીપડો દેખાયો હતો અને હાલ કુવામાં જે દીપડો ફસાયેલો છે તેને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. તેના દ્રશ્યો સ્થાનિકોના પણ ટોળેટોળા અહીં જોવા મળી રહ્યા છે. દરમિયાન વન વિભાગના રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી યથાવત છે. અહીં જ્યારે દીપડો બહાર નીકળે ત્યારે તેને પાંજરે પૂરવા માટે પાંજરું ગોઠવી દેવાયું છે. આ એ કુવો છે કે જ્યાં ફસાયેલો છે દીપડો, તેને બહાર કાઢવામાં આવી રહ્યો છે. શામળાજીમાં સાસરિયાઓના ત્રાસને કારણે ઘરની એક વધુ મોતને ભેટી છે. મોટા સામેરા ગામે કેરોસીન છાંટી સળગી જતા પરણીતાનું મોત થયું. પરણીતા બીમાર રહેતી હોવાને કારણે શારીરિક અને માનસિક ત્રાસ અપાતો હતો. આ પ્રકારનો આરોપ પરણીતાના પરિવારજનોએ લગાવ્યો છે. પરણીતાના પરિવારે પતિ સાસુ સહિત 4 વ્યક્તિ સામે ગુનો દાખલ કર્યો છે. વડોદરાના પાદરામાં લુણા ગામમાં તસ્કરો બેફામ બન્યા છે. તસ્કરો એક ઘરમાંથી તિજોરીમાં મૂકેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા, જેમાં 6 તોલાના સોનાના દાગીના સહિત રોકડ રકમ અને મકાન માલિક એક્ટિવા લઈ ફરાર થઈ ગયો હતો. ચોરી કરનાર પાર્કિંગમાં લગાવાયેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ઘટનાને પગલે પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના કોડીનારમાં શક્તિ જ્વેલર્સમાં ધોળા દિવસે ચોરી થઈ વેપારીએ દુકાનનું એક શટર ખોલ્યું હતું અને બીજું શટર ખોલવા જતા ગઠિયો દુકાનમાં આવીને હાથફેરો કરી ગયો. ચોર દુકાનમાંથી 45,000ની રોકડ રકમ અને જરૂરી દસ્તાવેજ લઈને ફરાર થઈ ગયો છે. ચોરીની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. દ્રશ્યો જોઈ શકો છો કે કેવી રીતે આ ગઠિયો પ્રવેશ્યો હતો અને તેણે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીને અંજામ આપીને તે ખૂબ જ શાંતિપૂર્વક ભાગી રહ્યો છે. પરિવારના મોભીનું મોત થયું હોય ત્યારે સંતાનો પોતાના વડીલને શ્રદ્ધાંજલિ આપવા એક શોકસભા કે દાન પુણ્ય કરી ગરીબોને જમાડતા હોય છે, ઉપરાંત અનેક પ્રકારે સેવા કરતા હોય છે. પરંતુ મહેસાણામાં પોતાના પુત્રએ પિતાની યાદને કંઈક અલગ જ રીતે શ્રદ્ધાંજલિ આપી. પુત્રની અનોખી શ્રદ્ધાંજલિ. પિતાના નામથી બનાવ્યું સરોવર,
યાદોનું સરોવર. મહેસાણાના ઊંઝામાં આવેલું મુક્તપુર ગામ કે જ્યાં આવેલું છે સ્મૃતિ સરોવર, જે થોડા વર્ષો પહેલા ગંદકીથી ખદબદતું હતું, પરંતુ પોતાના પિતાના સ્મરણાર્થે પુત્રએ આખો તળાવ ગામ પાસેથી 99 વર્ષના ભાડા પર રાખી તળાવનું ડેવલપમેન્ટ કરાવ્યું. અંદાજે 6 કરોડના ખર્ચે બનાવાયેલા આ સરોવરનું નામ હીરાભા દત્ત સરોવર નામ આપવામાં આવ્યું છે, જે 10 એકરમાં પથરાયેલું છે. એ વિચાર સાથે એમણે અહીંયા ગામના દરેક વર્ગને, બાળકો, યુવાનો, વૃદ્ધો ને, અને એટલો જ નહીં પર્યાવરણમાં પક્ષીઓને પણ બધાને ન્યાય મળી રહે એના માટે પક્ષીઘર અને બધા જ સારી રીતે એન્જોય કરી શકે અહીંયા પોતાની જગ્યા પોતાના ગામમાં જ એક એવું ડેવલપમેન્ટ કર્યું કે જેનાથી ગામના લોકોને ગામની બહાર ના જવું પડે. કોઈપણ સરકારી ખર્ચ વગર બનાવવામાં આવેલા સરોવર માટે પરિવારના સભ્યોએ પ્રથમ સરપંચ પાસેથી ઠરાવ કરાવીને ગામના તળાવને ભાડા પર લઈ ડેવલપ કર્યું. ગામના જ વતની રમેશભાઈ અને તેમના પુત્ર કલ્પેશભાઈએ પોતાના પિતા અને દાદા હીરાભાઈ અમથારામ પટેલની સ્મૃતિમાં સરોવરનું નિર્માણ કરાવ્યું છે, જેનું બાંધકામ 22 સપ્ટેમ્બરથી હાથ ધરી 1 વર્ષમાં પૂર્ણ કરી દેવાયું. અમારા દાતા મળી ગયા છે બરાબર, તે ભાઈ હીરાભાઈ અમથારામ પરિવાર તરફથી અમને ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. એમાં અમારે કલ્પેશબેન જેવા એમને મેનેજ એમના મેનેજમેન્ટ માટે એમને આ કામ કર્યું છે, એમને બહુ ફાળો આપ્યો છે, તેમજ મહેનત પણ આના માટે કરી છે અને લગભગ 6-7 કરોડ રૂપિયા એમને ખર્ચ્યા છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પરથી પ્રેરણા લઈ તળાવનું પુનઃનિર્માણ કરી હીરાભા દત્ત સરોવર તરીકે આખરી ઓપ અપાઈ રહ્યો છે, જેને કોઈ પણ રાજકીય હસ્તીના હાથે નહીં પરંતુ પિતાના ભાઈ કાનજી પટેલના હસ્તે 15 જાન્યુઆરીએ લોકોને અર્પણ કરાશે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી.